હાય ગાઈઝ, નમસ્તે. કેમ છો? વેલકમ બેક ટુ માય ચેનલ બી પ્રિટી ગર્લ. સો આજે આપણે વાત કરીશું આ નોર્મલ સોફ્ટ મેકઅપ લુક વિશે. મીન્સ કે તમે અચાનક ક્યારે પણ તમારે બહાર જવાનું થાય તો તમે કેવી રીતે જલ્દી મેકઅપ કરી શકો છો તે વિશે આપણે વાત કરીશું. સો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ, લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં મેં અહીંયા મારા ફેસ પર કંઈ પણ લગાડેલું નથી. એક પણ વસ્તુ મારા ફેસ પર અત્યારે છે નહીં, કંઈ પણ નથી લગાડેલું. સૌથી પહેલો સ્ટેપ જે મેકઅપનો છે તે છે મોઇશ્ચરાઇઝર. હું અહીંયા પોન્સનું મોઇશ્ચરાઇઝર લગાડું છું, સુપર લાઇટ જેલ. આ મોઇશ્ચરાઇઝર તમારા ફેસને ખૂબ જ મોઇશ્ચર કરે છે, સોફ્ટ બનાવી દે છે એન્ડ વોટર બેઝ છે, તો તમે આસાનીથી એને બ્લેન્ડ પણ કરી શકો છો. અને આ મારું ફેવરેટ મોઇશ્ચરાઇઝર છે. હું અહીંયા પ્રોપરલી બ્લેન્ડ કરીશ, સ્કિનમાં અબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી. આમ સ્ટેપ કર્યા પછી તમને ખુદને જ તમારો ફેસ સોફ્ટ લાગશે. એ પછી મેકઅપનો બીજો સ્ટેપ છે સનસ્ક્રીન. સનસ્ક્રીન એ આપણા ફેસ ઉપર આપણને જે કિરણો જે હોય છે, સૂર્યના કિરણો, તેનાથી બચાવે છે, તેનાથી પ્રોટેક્ટ કરે છે. સનસ્ક્રીન ક્યારે પણ મેકઅપમાં સ્કીપ ના કરવી. ડે મેકઅપમાં સનસ્ક્રીન જરૂર લગાવવી. અને જે પ્રમાણમાં તમારા ફેસને ક્વોન્ટિટી જોઈ એ રીતે સનસ્ક્રીન લગાવવી. નેકને સ્કીપ ના કરવી એન્ડ બ્લેન્ડ વેરી વેલ. શરૂઆતમાં તમને એવું લાગશે કે આ વ્હાઇટ કાસ્ટ છોડે છે, બટ એવું હોતું નથી. ધીમે ધીમે તે તમારી સ્કિનમાં અબ્ઝર્વ થઈ જાય છે. હવે મારો ફેસ રેડી છે ટુ મેકઅપ. હું અહીંયા યુઝ કરું છું સ્વીસ બ્યુટીની ફાઉન્ડેશન સ્ટિક. આ મીડિયમ કવરેજ આપે છે. પહેલાં તમારા ફેસ પર આવી રીતે ડોટ અથવા તો રબિંગ મોશનથી આ રીતે તમે અપ્લાય કરી શકો છો એન્ડ બ્રશથી પણ અપ્લાય કરી શકો છો. નેકને સ્કીપ નહીં કરવી ક્યારેય પણ. પછી એક ડેમ્પ મીન્સ કે બ્યુટી બ્લેન્ડરને પાણીમાં પલાળીને નીચવીને એને ડેમ્પ બ્યુટી બ્લેન્ડર એનાથી એને સ્પ્રેડ કરવાનું, બ્લેન્ડ કરવું. તમે જોઈ રહ્યા છો કે આ ફાઉન્ડેશન એફર્ટલેસલી બ્લેન્ડ થઈ રહ્યું છે. અને આ મીડિયમ કવરેજ આપે છે. નેક પણ તે જ રીતે આપણે નેક પર પણ બ્લેન્ડ કરીશું. આ ફાઉન્ડેશન સ્ટિક તમે એવરીડેમાં પણ યુઝ કરી શકો છો. કોમ્પેક્ટથી સેટ કરીશ. તેની માટે હું અહીંયા યુઝ કરું છું Maybelline Fit Me કોમ્પેક્ટ ઇન ધ શેડ વોર્મ ન્યૂડ.
આ કોમ્પેક્ટ ખૂબ જ સરસ છે એન્ડ અફોર્ડેબલ પણ છે અને તમે એવરીડે યુઝ કરી શકો છો. તેના પછી હું અહીંયા યુઝ કરું છું બ્લુ હેવનની આર્ટિસ્ટો આઈબ્રો પેન્સિલ. તેનાથી હું મારા આઈબ્રો ફિલ ઇન કરીશ. તેની એક સાઈડ આવે છે તમારું પ્રોડક્ટ આઈબ્રો પ્રોડક્ટ અને બીજી સાઈડ આવે છે સ્પૂલી, વિચ ઇઝ ગ્રેટ. 2 in 1 પ્રોડક્ટ છે. બિકોઝ મોસ્ટલી પેન્સિલમાં સ્પૂલી આવતી નથી, તો તમારે એક્સ્ટ્રા સ્પૂલી બ્રશ રાખવું પડે છે. તમે બંને આઈબ્રોના ડિફરન્સ જોઈ રહ્યા છો. ઓકે, ડન. ઓકે, ડન. તેના પછી હું અહીંયા યુઝ કરું છું લેક્મેનું આઇકોનિક કાજલ ઇન ધ શેડ બ્લેક. કાજલ તમારા કોઈ પણ મેકઅપને ચેન્જ કરી શકે છે. એ લુકને એક અલગ જ લેવલ પર લઈ જાય છે. સો કાજલ મેકઅપમાં સ્કીપ ના કરવું. તેના પછી હું અહીંયા યુઝ કરું છું ક્લેમીની બ્રોન્ઝ હાઇલાઇટર એન્ડ કોન્ટ્રોર પેલેટ. 3 in 1 છે. આ પેલેટ ખૂબ જ સરસ છે અને એઝ અ ફેસ પેલેટ, એઝ અ આઈ પેલેટ પણ તમે યુઝ કરી શકો છો. આ એક પેલેટમાં તમારું બધું કામ થઈ શકે છે. તેને હું એક બ્રશને લઈને હું ફિશ ટાઈપ ફેસ બનાવીને કોન્ટોર કરીશ, જેનાથી આપણો ફેસ એકદમ શાર્પ દેખાય બંને સાઈડથી. તમે જોઈ રહ્યા છો. You can see how it's different after contouring. ઓકે, બીજી સાઈડ પણ એ જ રીતે કરીશ. એન્ડ ડોન્ટ વરી, બિગનર્સ છો, ક્યારેક કોન્ટરિંગ છે, બ્લશ છે, વધારે થઈ જાય તો કંઈ બીવાની જરૂર નથી. તમારું ડેમ બ્યુટી બ્લેન્ડર જેનાથી ફાઉન્ડેશન બ્લેન્ડ કર્યું હોય તેને લઈને તેના પર ડેપ કરો, એટલે એનું પિગમેન્ટેશન ઓછું થઈ જશે. લાઈક ઇટ. જો ફેસ પર કેટલી શાર્પનેસ આવી ગઈ છે. હું તેનો જ જે શેડ છે બ્લશ પિંક, તે બ્લશ તરીકે યુઝ કરીશ અને હું જેમાં શિમર પાર્ટિકલ્સ છે તો એ એઝ અ હાઇલાઇટરનું પણ કામ કરે છે. પિંક હાઇલાઇટર. I think you can see it's a real techniques of applying blush.
એના પછી હું એનો જ જે શેડ છે ગોલ્ડન, એને હું એ હાઇલાઇટરને હું મારા હાઈ પોઈન્ટ્સ પર લગાડીશ. આઈ થિંક તમે શાઇન જોઈ રહ્યા છો. આ બેઝિક મેકઅપ લુક છે, એટલે આપણે જાજુ એમાં કાંઈ કરેલું નથી. નોર્મલ વસ્તુઓ યુઝ કરી છે. તે પછી નો આઈ શેડો પેલેટ્સમાં ઇન્વેસ્ટ ના કરવું હોય તો તમે આ પેલેટને અને આવી કોઈ પણ પેલેટ જેમાં 3 પ્રોડક્ટ્સ હોય તમે એને એઝ અ આઈ શેડો પણ યુઝ કરી શકો છો. હું અહીંયા જે શિમર પિંક કલર છે તેને લઈને મારી પૂરી આઈલિડ્સ પર અપ્લાય કરીશ. જો અત્યારે તેમાં કંઈ પણ લગાવેલ નથી. હવે હું તેને અપ્લાય કરીશ પૂરી આઈલિડ્સ પર. તેના પછી હું બીજું ફ્લફી બ્રશ લઈશ અને એજ પેલેટનો જે બ્રાઉન શેડ છે તેને લઈને મારા આઉટર કોર્નર પર એન્ડ ક્રીઝ લાઇન પર બ્લેન્ડ કરીશ, જેથી એક આઈઝ પર શાર્પનેસ આવી જાય. Look at the difference. ઓકે, હવે હું યુઝ કરું છું અહીંયા બ્લુ હેવનનું મસ્કારા, ટ્વિસ્ટ એન્ડ કર્લ મસ્કારા. અફોર્ડેબલ પણ છે એન્ડ એનું વર્ક પણ સારું છે. જો ડિફરન્સ બંને પાપણોમાં. હવે હું અહીંયા બધાનો ફેવરિટ સ્ટેપ છે લિપસ્ટિક. હું અહીંયા યુઝ કરું છું લેક્મેની લિપ ગ્લોસ, બટ એ બહુ પિગમેન્ટેડ છે તો એઝ અ લિપસ્ટિક પણ એ વર્ક કરે છે. આ મારો ફેવરિટ શેડ છે. એનું એપ્લિકેટર આ રીતે કંઈ આવે છે અને મને એનું પિગમેન્ટેશન ખૂબ જ ગમે છે. ખૂબ જ સુંદર શેડ છે લેક્મે ગ્લોસ કલેક્શનમાં. થોડું ડ્રાય થયા પછી આ કંઈ આ રીતે લિપસ્ટિક દેખાય છે. હું આવું છું હવે મારી જ્વેલરી એન્ડ કપડાં ચેન્જ કરીને. મેં અહીંયા એક સૂટ પહેર્યું છે, પેન્ટ એન્ડ સૂટ, ઇયરિંગ્સ પિંક મેચિંગ, મારા ક્લોથ્સને મેચિંગ ઇયરિંગ્સ, એક બિંદી લગાવી છે અને યુ રેડી ટુ ગો.